આપણે ખાતેદારોની મહેનત કરેલી છે ને એનું પરિણામ વતાઈ દેવાનું છે. પેલા કાળિયા આવી દેવાનું છે. ચિંતા કરે ને પેલા કાળિયા ખરા ના બૂટ ચટાડવાના હે બૂટ. ચોમા કાકા આટલા દાડાથી ખાઈ પઈને દાદા માદા હુકા કર્યા હતા. હુકા કર્યા હતા શામાં એવા નડાવાના. અને પાછો ઇનોમ દે રાખી બાબુજી ને. અરે વાત તો જતો લઈ ગયો લંબા હેતરામાં બેતરામાં તો પાછો બોનો કાઢે હો સર. વાહ ભોય પડી ગયો તો એટલે હાલ ગયો. અસલ ગ્રાઉન્ડ પાસ કર્યું છે અસલ. વાહ આપણા મિત્ર નું ચહડો તેદાર મોય દેન તેદાર ખરા ને. એક વખત આવ્યો ના હોય તો પ્રેક્ટિસ કરી જ લ્યો થોડી ઘણી. ગોમની ઇજ્જત નો સવાલ છે. આપડી આબરૂ નો સવાલ છે. શમા કાકા તમે તે કઈ ને આપડે ગોલ વધાર કરવાના છે. હા એ રીએ મગજ માં રાખો. શમા આયા નહી બાબુજી શિયાળાનો બધો ખોરાક ખાઈ લીધો છે. મેથી ના લાડવા પછી ગુંદ બોધ્યો કચરિયું ખાધું બધી આઈટમ છોડી નહી એક પૂરું જ કર્યું બધું. આજે ખેમલાઈ વણું કચરિયું કાઢવાનું છે. અરે એક કે પાટલ લોબા કઈ નાખે આ દૂધ છમ પીધું છે. આબરૂ ના જાય એટલા માટે દૂધ પીધું છે બબે લીટર. સરપંચ હું તો કાઠો છું તમે કાઠા રહો બસ ને. એટલે હું કાઠો નહી તમે ગામનો સરપંચ છું ગમે તે પણ કશો વધો નહી. એકાદો ભેંસ નો પોઈલો પોઈલો લેતા હો તો પેલો કાળિયો હારી જાય ને એટલે હું જોરાઈ નો બૂટ નાખ્યો છું એટલે હક સાટતો આ બાબુ નો કહેતો હતો કે મારા ભાઈબંધ નું જોરદાર ગ્રાઉન્ડ ખતરનાક છે. આપડો ગમે તેમ ગુલાટો મારશો ને તો કોઈ ચિંતા જેવી હાથ પગ ભઈ જાય ને તો મુવો ભઈ જાય પણ મેચ નહીં હારવાની ઇજ્જત. જે નિયમો સમજાયા છે ને એ બરોબર નિયમો કમ્પ્લીટ યાદ રાખજો. અને દલાલ હાથ તો અડવો જ ના દોવો. પગે છીદરંબાનું ગરીમ ઓમ ગરીમ ઓમ ગરીમ ઓમ ગરીમ ઓમ એટલે મારે એ બાદ હારું મજ રહ્યો એટલે આપડે પેલી બાજુ હારો એવું બાબુજી મેચ જીતી જઈએ ને એટલે હારો ખોધ્યો ખોધો હોય ને કાઢે બાર ઓહણો જૂનો એમાં પગ ગાલી અને પશુ આપવું છે એટલે ખેમો ખરો ને ચાટણ બૂટ તો એને ખરું મગજ ફરી જાય. સરપંચ એના હાથે તમારા પગો પણ છે એ ખોધો બધો કશું કરવા નહી. હું કયો એક ખેમા અમુક પડો સરપંચ ના પગો મો જો મેદાન બેદાન ઓકે બનાવી દે ને બાબુજી આ જગ્યા તમારી જ છે અને તમે ખરા ને ગોલકીપર માં ખરા ને ચાલો એવા છો. હું 1.5 ફૂટ ના નહીં. એ સરપંચ તમને કીધું છે એટલા વખત ખેલાડી ઓછો નહી બાબુજી 1.5 ફૂટ પણ એ માણસ સરપંચ આખો દાડો ના કશું નહીં કહેવાનું. હમણાં બાબુજી કયો હમણાં જતા રહેશે ને તો હારી જાઓ મેચ ને સોના મોના પેલા તમે તમારી ઇજ્જત કરીએ એટલે તમારો છે ને માથા તણીને બેસી જવાનું અમારા. એવું નહીં બાબુજી મારો કહેવાનો મતલબ એમ છે કે ઊંટ જેવો માણસ હોય ને એના બુદ્ધિ ના હોય. બુદ્ધિ નું બધું તેલ પીવાજુ ભોણા કહી દે. હું કાર્યો કયો તો શું લાગશે કે સોના મોના કયો કાર્યો બાબુજી એવું નહીં આખું ગોમ તમને
પીઠ પાછળ તો હિંમત કેસો કે કાળિયો સરપંચ, પણ હું છું ને તમને માથો બિહારી ફરું છું, પણ સરપંચ કઉ છું એટલે તમે ખરા ને મારા માથા તળી દો છો. માથા બિહારે છે એમને એમ બિહારેલો રાખજો, અને ગામમાં મારી ઇજ્જત ઓછી ના થવી જોવે. અમે જે કરવા આવ્યા છીએ ને આપણા અંદર અંદર લડીશું ને. હેલો, હું ગોલકીપર રહોય નહીં લડવું અંદર અંદર, અમે તમારા જેવા નહીં. એ કેમલા, એ મુસાર, જો જોણે મુસા લે, જો જો કે આ જોણે તારા જવાન છે એટલે અહીંથી કોઈ મળદો નહીં ઉઠાવવાનો. આ તો તમે બધા મળદો જ થઈ જવાનો છો. ખાઈ પીન તૈયાર થઈને આવ્યા છીએ. કોઈ જીવણિયા ના ના, નિયમો ની તો ખબર છે ને બધી. ખબર તો હશે ને, કઈ બકી જશો એટલે ખબર હશે. બીજી મેઈન મુદ્દા ની વાત તો ભૂલી જા, કાળિયા તું તારું મોઢું તૈયાર રાખજે, મારા બૂટ તૈયાર છે. શ્યામા મૂર્તાન, તમે તૈયાર રહેજો સરપંચ ના પગે પડવા. તૈયાર છે તમારી પત્તર ફરી દેવાની સામે. ગણિતો ના જીવણ્યા પણ લખો. બોલો કોણ બોલે? કાકા પેલા ખરા ને જે ટોસ હારે ને મેચ જીતા. અમુક પટી જીવન તો ચાલુ કરો, વચમાં દડો મેલી કરી દે. ભર રાખજો, વિશે ખવાડી તો બધું કાળિયો વધારા ને ટેપુ ટેપુ કરે ને મેલવાનું પાછું. ચાર પછી હું વાતો કરું છું મેદાન માં. મારી અબરુ નો સવાલ છે. સોની મોની આગી જાય, દડો સરપંચ ને મારવાનો છે. શું તૈયાર થયો? હું જીતા સોના માં સરપંચ. મજબૂત રહેજો બાબુજી. પાટા ભોણા પાણી ના જવો જોવા ને સીધો બે પગો ઓછી થઈને કાઢી નાખો. કાઢી દો, હું જઉં છું. બાબુજી મજબૂત રહેજો. જોયું કર્યું તમાર જેવું નારિયેળ. સરપંચ,
એના ઘરમાં ઉંદરા છે વાતાવરણ મોટો ધારો તું રમવા જા હું ગોલકીપર બાજુ પેલા
તમે બે જણ શિકાર ઇકણ હું માથો ઇસકાઈન મોય નાખું છું દરા સરપંચ મારો વોક નહીં ભણિયાનો વોક છે પણ હું તૈયાર જ હતો પણ ખેમો શિકાર છે તમે ખરા ને મને ખેમો ને બૂટ હંગાડશો ખરા બે જણ નહીં હું ગાજે લાય પોણા અબુજી જો જો જીવણીઓને મૂસો અધર કરી બેહવા માંડે હેડ જો પેલા પાણી પીવા પછી બીજી વાત ઓય મારું પાણી નેકરી રહેશે ને તેવું પાણી નહીં વધારે હું જ પડો છો તમે વાર નહીં રાખતા બીજો કાખરાલી ખિસકોઈ લે ઉડાઈ મેલી નેકે પડતા જો કાકા જમ્મો તો વાર છે અજી ટાઈમ નહીં આયો અમારો અમે મારો ટાઈમ આવશે એ કૂતરાને પી લેવા દો પછી જીએ છીએ બાબુજી ગમે તે મગજ દોરાવો મગજ દોરાવો સરપંચ એ રહ્યા ખરા ને ચીટિંગ કરે છે ખેમલો ઓમ ઓમ કરીને ધક્કો મેલો છે તમને હે આવડતું એવું બધું હેરજો પેલા પાણી પી લે કાયદેસર ની બે ત્રણ માંડી છે મારા મુઈ વણ ગોરી ખરો ને કાયદેસર નહી મહાભારત માં થયું તું ભગવાન ને થોડું ઘણું ચીટિંગ કરી તું એટલે કાયદેસર માં હરવાનું જ હોય થોડી ઘણી ચીટિંગ કરવાની કશો મોમો શકુની હું કરતા હતા હું કરતા હતા સાચી હો આપણા ગામમાં તો તું ફર્સ્ટ નંબર નો એ બાબુલાલ બરંડા તમે બંધ થઈ જાઓ નકર મજા નહીં આવે એમ્બ્યુલન્સ બોલાવો હું ખરો ને ગોલ કરી કરીને થાકી જાઉં છું અને સ્નાયુઓ થોડા ફિટ થઈ જવા ખોલી કાઢો બે જણા ભેગા થઈ જોડ્યો એમ નહી બુદ્ધિ ના ભાતો નો એમ નહી જીવન કદી ક્રિકેટ માં નહી જોયું શોમા કાકા ને કમ્પ્લેન આવડે છે આ શોમા કાકા ખરેખર હાલ ઢીલા થઈ જાઉં છું ભાઈ જીતેલી મેચ આપણે હારીએ હારી દઉં પાછા મને ખબર છે અલે ખમે ના હારી જે ગોલ લાગ્યા છે ને અને આ વખતે બે ગોલ વધાર કરવાના આવો તો મોદો પડ્યો તો ઠાઠરીમાં નાખીને ઘેર નાખ્યો ઠાઠરીમાં તો તમે લઈ જવાના આવી અમે હારવાના છો ને હું કા મજૂરી કરો છો ખોટી બાબુજી હાલ તો આગળ કોણ ચાલે છે ગેમ માં આગળની 45 મિનિટ માં તો જોઈ લીધું ને ખેમાની ટીમ વનવે હેડા છે તો પેલા તમને રાજી કર્યા છે અમે જો ખાલી પાછળ થી હજી તો ખેલ તો ખેમા હજી અમે ચાલુ તો હે જીવણિયા ખેમા પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત બાબુજી તમાર જમોનો જો પિક્ચર પતા ના તો હીરા ફાઇટિંગ કરતા થઈ ગયા હડો ગેરા નહી અમે જેમાં સરપંચ તૈયાર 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 બીજી 45 મિનિટ ચાલુ થાય છે બરોબર ને બરોબર લે હડો ચાલુ કરો તાણ બાબુજી હું કહું છું તમે પણો બે ખરા ને દાંત વધારે વારો છો એટલે ના હોય તો ગોલકીપર હું રહું રો તમે તો કશો વાંધો નહીં તો તું તો કરજે પેલા જલ્દી જાહે તમે રો બાબુજી
હું તો એમ કહું છું બધા નિયમ જોનિયા છે. હું કીધું ગોલ ના થવો દો, હું કીધું ગોલ ના થવો દો. હા ભાઈ, એ જીવણિયા તારી મુસો અધર કરીને ફોન નખરાવ બાદુંગા બાબુ. જોજો, હા જોજો, એ બાબા આગળ કે આગળ તો બાબુ એ જો તો સોનો મનો ઉભો રહે એક બાજુ જીવણિયા. તું કા ચિંતા કર છે? એ જાઉં ના બાબુ આ ઘર એ કેમલા બધા જીવણિયા. હા ગોજો વાચો જીવણિયા. બાબુજી જોરથી ગોલ મારે ને એ તું જોરથી ફૂંક દે એટલે વાયરા નો ઉડી દે છે. વાત સાચી કઈ બાજુ એ જોજો. હા એક બાજુ પર હા ગાજો. આવો બાબુજી. બાબુજી બે વખત જોર બુદ્ધિ વાપરી. બાબુજી જોર બુદ્ધિ વાપરી. કેમાં ચાલુ કરો, તમારા ટાઈમ ગોલ થયા અને સરપંચ ની ટીમ ના ટાઈમ ગોલ થયા. થઈ જાય છે ખબર નહી. પિક્ચર માં એન્ડ માં છેલ્લે ધીરો આવે. હું કેવું, મજબૂત થઈ દો, મજબૂત થઈ દો. મારી આબરૂ કાઢો છો, શરમ આપી દો તમને બે જણો. ખેમા ફૂંક તો મારી હતી પણ બાબુજી ને દારૂ નેતે નાડતો કરી દીધો. આમ ફૂંક છો આડ. જીવનિયા તું ગોલકીપર રજે. મારા કે ચટલી બાજુ દવાનો ખેમો ખેલાડી બોલે ગોલકીપર ને. અરે હા ગાત મુ સુ. એ ખેમા ચાલુ કરો ને, તાવડો કરે વગર અમે હારી જવાના. જીવનિયા લાલો અબા દે. જીવનિયા અબા દે. મતીન ગોલ થઈ ગયા. બે ગોતર કાર્ય હોતી પાલ એ ટાઈમ જાય. ચિંતા કરશો નહીં. ઓ જલ્દી તો જો દરજે બાબુજી. બાબુજી લાવો આ બાજુ. બાબુજી યો યો બરા. હેલો સાબા ગોલકીપર ખરો. જોનિયા આ બાજુ. ઓ બાબુજી જો રે. એ બાબુજી કમા કાલો. બાબુજી કમા કાલો. વાહ બાબુજી વાહ. મેં કસરત કરે કસરત. તમે ગોલકીપર રહો, અમે બે જણા દોડીએ છીએ. અમુક ખરા ને ટાઈમ થોડો જ બાકી છે એટલે મોટું બુટ ઊંઘવાની તૈયારી રાખજે. કાકા તમે બે બે દાણા કશું પલીવાર લાવતા નહીં. એક કામ કરજો, ના તો ગોલકીપર મને રવાજો. કાળિયાની તાકાત છે, ચીડી ના દેવા દઉં. ચીડી સારું કેવા તું રહે. એ સરપંચ અમુ તું હું ચીડી ના દેવા દે તો આખો મૂર્તન નો જતો રહેશે. ચીડી હું ના દેવા દી. તારી પોશ હોય તો આઈ દેજે. જોઉં છું હું. ક્ષમા કાકા અબ્બા દો. તારે કરતા એક ગોલ સાથે તારો જો બાબુજી ના હોય તો તમે ખરા. અમુ તો હાથમાં તો હાથમાં વચ્ચે મેદાન માં તમે ભણો બે હાથ લઈ છે. હું ગોલકીપર માં જાઉં. ઓવા કતારો વણા અમુ જીત કરે ને બહુ નજીક કથા ને વાર રાખજે. જજો તમે યોનિયા શેર બાબુજી ના પાહેલ જ કરા. યોના ગોલ મો ગોલ આ. અરે જીવણિયા ના બાપા ગોબરજી પાહેલ જ હતો કોઈ ફેર નહીં પરા. અબા દોસો અબા રાખેમા. હે સરમા જલ્દી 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 રાઈમો થઈ દો.
મને ખબર છે આ દૂધ પાયેલો અને પેલું કચેરીયું ખરાયેલું માથા જ પડવાનું. આ જીવનીઓ દાદા નહીં મળે. તમારી કે પોચ દે જતા રહે ગોલકીપર. જીવનીઓ તૈયાર થઈ જા. કચેરીયું આઈ દા દો હોય તો. એ બાબુ આ બોલો. એ કેમલા બાબુજી આ બોલો. એ મોટા બોલો નું મોંથી બોલો ને કે એક જ બોલો તો ટોપુ હજી ભૂઈ પડશે. એ રંબામાં વા રાખો. આ બોલો આ બોલો. સરપંચી જો બાજે બાજે કરો છો. આ બોલો. એ કેમા બાબુજી વા રાખજો. નાટક બાબુજી ને લેતા તે હોય હું કેતો હતો કે હું રહું ચાર ચાર થઈ જા. હું પાડા નું કુસડું વાંચન કરો છો. વાતો મોટી મોટી કરે છે. હું તમને જેટલી અકડી આવતી હોય એટલા વખત તું કાઢ્યો. મોદુન મરેલું છું તારું ઠેકવાનું નહીં કોકડું પાટું. મોડવી ભોય પડવાની છે. તૈયારી રાખો. પણ તું મેદાન વચ્ચે રહે અને ગોલકીપર ખરો ને બાબુ રોશે તો આપણે મેચ જીતીશું. બાબુ જવા દો. આપણો રસ્તો એકદમ આસાન થઈ ગયો. ભોણિયા તોડી તોડી પાટો મેલો ગરદા મેલો ભોય પાડી નાખો. જીવણિયા ને ગોલકીપર મેલો તમે બે વાય ગોઠવાઈ જો અને ભોણિયા ને એકાદું પાટું મેલો પાડી દો. તમે ગોલ કરતા.
તમા કાકા અમુક ખરા ને બે મિલિટન્ટ બાકી છે અને અમે પેલા કાળિયા કરતી આપણે એક ગોલ આગળ છીએ એક કામ કરો કાળિયો તો ગોલકીપર રહે કે પોણા ને વચ્ચે મોકલ છે કે નહીં મોકલે આપણે બે જણા છીએ ઘડી હું દડો પેલ બાદ મારું ને તમારા આ બાદ મારો બરો બન્નો થકવાડી ના છે પદાવો છે બરો બે મિલિટન્ટ બાકી જો ને બાબુરો બેઠા બેઠા મજા આલા છે ને અમે બે મિલિટન્ટ બાકી છે હું તો એમ કહું છું ના હો તો હું એક હાચવી લઉં છું અને તું એવો લાગ જોઈ ને એક ગોલ કરી દે એટલે વિલો વિલ થઈ જાય એટલે તારા મમાણ ખરો ને ખેમાના બૂટ તો ઊંઘવાના પર જતા રહેજો જતા રહો આલુ પણ મૂછા રમ્યો છું તાને
બાબુજી તમે ગોમ નું નાખશો અને જો બોર્ડ બોલ્યા ને તો નાક કાપી નાખી ને ગઢા ઉપર બિહારી ગોમો વરઘોડું કાઢ્યો તું વરઘોડું કરે તમારું તું કરે તમારું હમણાં લાફો મેલો તો બધા દોત બાર નીકળી દે એ બાબુજી આગે વન થઈ જશે ની પર અમે નહીં એક રૂપિયો નહીં મળે એ બાબુજી આ બાબુને એક નંબર નાખો ને બોર્ડ નીકળે બોર્ડ બોલ્યા છે ની ફરી ગયો એ નહીં આવે તો કાર્ય વાળ છે સમ હા કાર્ય પાણી પણ ઇનોમ ની જાહેરાત બાબુજી ને કરી હતી જીવણિયા ઇનોમ તો તેલ પીવા બાબુજી ખેલાડી ઉભા થો નક્કી આ ખેમલો ને ખરા ને તારા મામા નું ખરું ને મોઢું ખરું ને એના બુટે હુંઘારજી મામા અમે ખરા ને આરી જા જૂતો હું ગોવા પડશે કાળુભાઈ છેતરી જા કાળિયા જા જઈ જઈ છેટલા જે તારા ઘેર જ જે કે છોડવાનો તો નહીં.